સ્વાગતમ સર્વત્રજ્ઞાનમમાં હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું. ZArchive એન્ડ્રોઈડ આ એપ છે તે આ વિડીયોની નીચે આપેલી લિંક પરથી ડાઉનલોડ કરી શકશો. મારા બ્લોગ પરથી તેમજ અહીં આપેલ ટેલિગ્રામ ચેનલ પરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. ZArchive એપને મોબાઈલમાં કેવી રીતે ડાઉનલોડ કરશો અને કેવી રીતે ઇન્સ્ટોલ કરશો, તો મોબાઈલના પ્લે સ્ટોર પર જઈ અહીં સર્ચ બોક્સમાં ZArchive લખતા આ રીતનો એક લોગો દેખાશે, તેની ઉપર ક્લિક કરવું. ફાઇલની સાઇઝ છે 3.1 MB. ઇન્સ્ટોલ પર ક્લિક કરવું, ત્યારબાદ એક્સેપ્ટ પર ક્લિક કરવું. તો ફાઇલ છે એપ છે એ સરળતાથી ડાઉનલોડ થશે અને ઇન્સ્ટોલ થઈ જશે. મોબાઈલમાં કોઈ પણ ફાઇલને કેવી રીતે zip ફાઇલ કે 7zip ફાઇલ બનાવશો, તો અહીં ZArchive લખેલું છે તેની પર ક્લિક કરતા ત્યારબાદ જરૂરી પરમિશનમાં ઓકે આપી અને આગળ વધવું. અલાઉ. હવે અહીં ફોન્ટ્સ નામનું જે ફોલ્ડર છે તેમાં ઘણી બધી ફોન્ટ્સની ફાઇલ છે, તેને આપણે zip ફાઇલ કે 7zip ફાઇલ કરવા માટે ફોન્ટને સિલેક્ટ કરી અહીં ડાઉન એરો દબાવેલ છે તેની ઉપર ક્લિક કરશું. ત્યારબાદ અહીંથી ફાઇલને 7zip ફાઇલ, zip ફાઇલ કે કયા પ્રકારની ફાઇલ બનાવી છે તે ક્લિક કરવું. ત્યારબાદ અહીં પાસવર્ડ એન્ટર કરવો. પાસવર્ડ એન્ટર કરવો ફરજિયાત નથી. આ પાસવર્ડથી ફાઇલને આપણે ઓપન કરી શકીએ છીએ, અન્યથા પાસવર્ડ ખોટો હશે તો ફાઇલ ઓપન નહીં થઈ શકે. ક્લિક કરો ઓકે ઉપર. ફરીથી ઓકે બટન ઉપર ક્લિક કરવું. આ રીતે સામાન્ય ફાઇલ જે હતી તે આપણી fonts.zip ફાઇલ બની ગઈ છે. હવે zip ફાઇલ કે 7zip ફાઇલને મોબાઈલમાં કેવી રીતે એક્સટ્રેક્ટ કરશો, તો પહેલા જે zip ફાઇલ હોય એની પર ક્લિક કરી અને અહીંયા એક્સટ્રેક્ટ હિયર લખેલું આવે છે તેની ઉપર ક્લિક કરવાનું. આપણે ફાઇલને પાસવર્ડથી પ્રોટેક્ટ કરેલી એટલે પાસવર્ડ લખવો પડશે અને ઓકે બટન ઉપર ક્લિક કરવાનું. આ રીતે આપણું જે ફોન્ટ્સ નામનું જે ફોલ્ડર હતું તે ફરીથી આપણને પ્રાપ્ત થાય છે. ઓકે, થેન્ક યુ.